અમદાવાદમાં ભારે પવન સાથે વરસાદની આગાહી. 45-55 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા. બનાસકાંઠા, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની શક્યતા. સૌરાષ્ટ્રમાં સિઝનનો 28% વરસાદ થયો. વંથલીમાં 14 ઇંચ, વિસાવદરમાં 13 ઇંચ, જૂનાગઢમાં 12 ઇંચ, 143 તાલુકામાં થયો નોંધપાત્ર વરસાદ. 24 કલાકમાં 270 તાલુકામાં નોંધપાત્ર વરસાદ. જૂનાગઢના વંથલીમાં સૌથી વધુ 14.5 ઇંચ વરસાદ. વિસાવદરમાં 13.5 ઇંચ વરસાદ. કેશોદમાં 10, બારડોલીમાં 9.5 ઇંચ, ખંભાળિયા અને માણાવદરમાં 9 ઇંચ વરસાદ. અમદાવાદમાં વરસાદમાં શહેરી હાલત ખરાબ. મહાનગરપાલિકા કચેરી પાસે રોડ પર કોંગ્રેસે બેનરો સાથે વિરોધ કર્યો. પ્રી મોન્સૂન કામગીરીના નામે ભ્રષ્ટાચાર થયાના આક્ષેપો. પહેલા વરસાદમાં પોશ વિસ્તારમાં પાણીમાં ડૂબ્યા, તંત્ર દિશવાળ. અમદાવાદમાં પાણી ભરેલા ભૂવામાં ખાબક્યો એક્ટિવા ચાલક. સરસપુર આઈટીઆઈ પાસે બની ઘટના. 15-20 ફૂટ ઊંડા ભૂવામાં ખાબક્યો એક્ટિવા. જેસીબી મશીનની મદદથી એક્ટિવાને બહાર કાઢવામાં આવ્યું. પ્રી મોન્સૂન કામગીરીમાં તંત્રની બેદરકારીને કારણે લોકો બની રહ્યા છે અકસ્માતનો શિકાર. સાબરકાંઠાના હિંમતનગરના મોતીપુરા વિસ્તારમાં વરસાદને લઈ પાણી ભરાયા. નેશનલ હાઈવે પર પાણી ભરાયા. ડ્રેનેજ લાઇનમાં કાર અને ટ્રક ખાબક્યા. કાર ચાલકને સ્થાનિકોએ બહાર કાઢતા બચાવ. વલસાડ નવસારીને જોડતો લો લેવલ બ્રિજ પાણીનું સામ્રાજ્ય. નવસારીના ઊંડાંચ ગામને જોડતો પુલ સંપૂર્ણ ધોવાયો. વલસાડમાં પડેલા ધોધમાર વરસાદને કારણે હાઈવે અસરગ્રસ્ત. નેશનલ હાઈવે 48 પર વાલખ ધરા નજીક મસમોટા ખાડા પડ્યા. ખાડાઓને કારણે અનેક વાહનો ફસાયા. વલસાડમાં ભારે વરસાદને કારણે અનેક રસ્તાઓ બંધ. કુંડીથી સરોણ ગામ અને અંડરગોટા ગામ તરફ જતા રસ્તા પર પાણી ફરી વળ્યા. વિદ્યાર્થીઓ કુંડી આવવા માટે 15 કિલોમીટરનો ચક્રાવો મારવા મજબૂર. વડોદરાના નવા યાર્ડ વિસ્તારના મકાનોમાં ગટરના પાણી ભરાયા. શહેરના ખાટકી વાડ વિસ્તારમાં ગટરના પાણી ઉભરાતા લોકોને મુશ્કેલી. સ્થાનિકોને બીમારી ફેલાવાનો ભય. અનેક વખત રજૂઆત કર્યા બાદ પાલિકાની નબળી કામગીરી. જૂનાગઢમાં ઘેડના પંચાળા ગામથી વાલા ગામ જવાના રસ્તા પર પાણી ભરાયા. ઘેડની સમસ્યાનું સમાધાન ન આવતા સ્થાનિકોમાં રોષ. તંત્ર અને નેતાઓ પર સ્થાનિકોના ગંભીર આક્ષેપ. જૂનાગઢના વંથલીમાં વરસાદ બાદ તારાજીના દ્રશ્યો. વંથલીના ગાંઠીલાથી નવા ગામને જોડતો પુલ ધોવાયો. 15 દિવસ પહેલા બનેલા પુલનું ધોવાણ. ઓઝત નદીના પાણી ફરી વળતા પુલ ધોવાયો. ગાંઠીલાથી નવા ગામ જવાના માર્ગનો પુલ ધોવાતા સ્થાનિકોને મુશ્કેલી. જૂનાગઢમાં ભારે વરસાદને કારણે હાલાકી. મધુરમ વિસ્તારમાં રોડ બેસી જતા ટ્રકનું એક ટાયર રસ્તામાં ફસાયું. શહેરમાં અનેક રસ્તાઓ બેસી જતા ભારે હાલાકીના દ્રશ્યો. જૂનાગઢ વિસાવદર જૂનાગઢ સ્ટેટ હાઈવે પર ગ્રામજનોનો ચક્કાજામ. ગિરનાર તરફથી આવતા વરસાદી પાણી લોકોના ઘરમાં ઘૂસ્યા. અવારનવાર રજૂઆત છતાં તંત્ર નિષ્ક્રિય. હાઈવેની બંને બાજુ 2 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ. પોલીસ અને સ્ટેટ હાઈવેના અધિકારીઓના સમજાવટના પ્રયાસ. સુરતની જૂની સિવિલ હોસ્પિટલમાં ટપકી રહ્યું છે પાણી. ચોથા માળેથી પાણી ટપકતા જનરલ વોર્ડમાં દર્દીઓને હાલાકી. હોસ્પિટલ તંત્ર કોથળી મૂકીને માની રહ્યું છે સંતોષ. સુરતના ઓલપાડના કુડસદ ગામે ધોધમાર વરસાદને કારણે પાણીનો જમાવ. કુડસદ જીઆઈડીસીના મુખ્ય માર્ગો પર પાણી ભરાયા. ડ્રેનેજ લાઇન બ્લોક થઈ ગટરના પાણી ઉભરાયા. નાગરિકો ગંદા પાણીમાંથી જવા મજબૂર. સુરતમાં ધોધમાર વરસાદને કારણે કીમ વિસ્તારમાં પાણી ભરાયા. રેલવે ઓવર બ્રિજના સર્વિસ રોડ અને અમૃતનગર પાણી પાણી. વરસાદે ખોલી પ્રી મોન્સૂનની પોલ. આસપાસ રહેતા સ્થાનિકોને ભારે હાલાકી. ઘૂંટણ સુધીના પાણી ભરાતા વાહનો ખોટકાયા.
સુરતમાં વહેલી સવારથી વરસાદી વાતાવરણ. બારડોલીથી માંડવીને જોડતા સ્ટેટ હાઈવે પર રાયમ ગામ નજીક રસ્તા પર પાણી ભરાયા. સાર્વજનિક સ્કૂલ કેમ્પસ નજીક પાણી ભરાયા. પાણી ભરાતા વાહન વ્યવહારને થઈ અસર. ગાંધીનગરમાં વરસાદ પછી ભૂવા પડવાની ઘટનાઓ સામે આવી. સેક્ટર 2 બાદ હવે સેક્ટર 12માં ભૂવો પડ્યો. ભૂવો પડવાને કારણે વાહન ચાલકોને હાલાકી. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન પ્લાનિંગના ઉડ્યા ધજાગરા. ગીર સોમનાથના પ્રાચી તીર્થના માધવરાવ સરસ્વતી નદીના પાણીમાં ગરકાવ. સિઝનના પ્રથમ વરસાદમાં માધવરાવ પાણીમાં ગરકાવ. તાલાલા ગીરમાં ભારે વરસાદ થતા સરસ્વતી નદીમાં પૂર. માધવરાવ 7 ફૂટથી વધુ પાણીમાં ગરકાવ. 5000 વર્ષ જૂનું માધવરાય મંદિર સરસ્વતી નદીના કાંઠે આવેલું છે. તાપી વ્યારાના ખુશાલપુરાના રેલવે અંડરપાસ પર વરસાદી પાણીનો કબજો. 5 જેટલા ગામના લોકોને અવરજવરમાં હાલાકી. સાવચેતીના ભાગરૂપે તંત્રએ અંડરબ્રિજ બંધ કર્યો. તાપીમાં 24 કલાકમાં વાલોડ પંથકમાં 4 ઇંચથી વધુ વરસાદ. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકી. કેટલાક વિસ્તારોમાં વીજ થાંભલા ધરાશાયી થતા DGVCLની કામગીરીની પોલ ખુલી. વાલોડ 4 રસ્તા પાસે શોપિંગ સેન્ટર પાસે પાણી ભરાયા. તાપીમાં અવિરત વરસાદથી નદી નાળા છલકાયા. તાપી જિલ્લાના વાલોડના 5 અને વ્યારાના 3 પુલ પાણીમાં ગરકાવ. વાહન વ્યવહારને પડી અસર. નવસારીના દશેરા ટેકરી વિસ્તારની ઝૂંપડપટ્ટીમાં ભરાયા પાણી. ઉપરવાસમાં પાણી ભરાતા શાંતિવન સોસાયટીમાં પાણી. 100થી વધુ ઘરોના પાછળના ભાગમાં પાણી ભરાતા લોકોને હાલાકી. તંત્ર દ્વારા પાણીના નિકાલ અંગે કામગીરી. નવસારીમાં બીજા દિવસે પવન સાથે વરસાદ. સોનવાડી, માણેકપોર, ઈચ્છાપોર સહિતના ગામમાં ભારે નુકસાની. પવને કારણે વીજ પોલ અને 20થી વધુ કાચા મકાના પતરા ઉડ્યા. સોનવાડી ગામમાં પાર્કિંગનો શેડ તૂટ્યો. 2 ગાડી દબાઈ. અમરેલીથી ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર ગાબડું પડ્યું. પ્રથમ વરસાદમાં બ્રિજ ધોવાતા લોખંડના સળિયા બહાર આવ્યા. રાજુલાના હિંડોરણા નજીક આવેલા બ્રિજમાં જોખમી ગાબડું પડ્યું. નવનિર્માણ બ્રિજ પર નબળી ગુણવત્તાનું કામ થયાનો આરોપ. મોરબીમાં મચ્છુબેની માઇનર કેનાલનો પાળો તૂટ્યો. આજુબાજુના ખેતરોમાં પાણી ઘૂસ્યા. બગથળા અને ખાખરાળા ગામ વચ્ચેની કેનાલને નુકસાન. ભાવનગરમાં પ્રથમ વરસાદમાં તરેડી ગામને જોડતા માર્ગ પર બનાવેલું નાણું ધોવાયું. અતિ ભારે વરસાદને કારણે બગડ નદીમાં પૂરની સ્થિતિ. નાણું ધોવાતા ગામ તરફ જતો રસ્તો બંધ. બાળકો અને વૃદ્ધોને હાલાકી. ગોધરામાં નીટ પરીક્ષા ચોરીકાંડમાં સીબીઆઈની તપાસમાં ખુલાસો. તુષાર ભટ્ટ જય જલારામ સ્કૂલનો શિક્ષક ન હોવાની હકીકત. જલારામ સ્કૂલનો શિક્ષક ન હોવા છતાં નીટ પરીક્ષા કેન્દ્રનો ડેપ્યુટી કોઓર્ડિનેટર બનાવાયો. પરીક્ષાના દિવસે થયેલી તપાસમાં તુષાર ભટ્ટના મોબાઈલમાંથી વિદ્યાર્થીઓના નામની યાદી અને તેમની કારમાંથી 7 લાખ રૂપિયાની રોકડ મળી હતી. નીટની પરીક્ષામાં ગેરરીતિના આરોપીઓને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. ગોધરા સેશન કોર્ટે 4 આરોપીઓની કસ્ટડી સીબીઆઈને સોંપી. તમામ આરોપીઓને અમદાવાદ સાબરમતી જેલ ખાતે લઈ જવામાં આવશે. રાજકોટ મહાનગરપાલિકા તત્કાલીન ટીપીઓ મનસુખ સાગઠિયાની ઓફિસમાં ઈસીબીની તપાસ. સાગઠિયાની ઓફિસમાંથી 5 કરોડની રોકડ રકમ મળી આવી. ઓફિસમાંથી 1 કરોડની કિંમતનું સોનું મળ્યું. 150 ફૂટ રિંગ રોડ પર આવેલી ઓફિસમાં આ તપાસ. હજુ તપાસ દરમિયાન ઈસીબીને વધુ પુરાવા મળી શકે. આણંદના બોરસદમાં કચરામાં મળ્યા ઈવીએમ મશીન. શહેરના જૂના શાક માર્કેટ પાછળ કચરાના ઢગમાં પડ્યા હતા 2 ઈવીએમ યુનિટ. 2018ની અમિયાદ ગ્રામ પંચાયત પેટા ચૂંટણીમાં ઉપયોગમાં લેવાયા હતા ઈવીએમ મશીન.